નમસ્કાર મિત્રો, હું નિકુંજ વસોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામમાં. મિત્રો, આજે ફરી એકવાર આપણે આવી ગઈએ છીએ જયંતિ કાકા એટલે કે જયંતિભાઈ વસોયાની વાડીએ, જ્યાં ખારક અને બીજા ઘણા બધા ફ્રૂટ્સની વાવેતર થાય છે. તમે તાજેતરમાં સાંભળ્યું હશે કે કચ્છમાં છે એ સફરજનની ખેતી સારી એવી રીતે થઈ રહી છે અને ત્યાંના ખેડૂત છે એ ખારેક અને બીજી બધી ફ્રૂટ્સના બાગાયતી ખેતી પછી હવે સફરજન બાજુ વળી રહ્યા છે. ત્યારે આપણા ખીજડીયાના ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂત જયંતિભાઈ વસોયાની વાડી અત્યારે હું આવી ગયો છું અને તમને ત્યાં બતાડીશ કે ત્યાં પણ સફરજનની ખેતીનું સફળતાપૂર્વક વાવેતર થયેલું છે. તો ચાલો મળીએ આપણે જયંતિભાઈને અને તમને બતાવું કે સફરજનની ખેતી કેવી રીતે થાય છે. સફરજનના ઝાડ બી બતાડીશ, એના છોડ બી બતાડીશ અને સાથે સાથે ઘણી બધી એવી માહિતી હું તમારી સાથે શેર કરીશ કે તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, અત્યારે મારી સાથે છે જયંતિભાઈ વસોયા એટલે કે અમારા જયંતિ કાકા. તો જયંતિ કાકા, આપણે ખારેકનો વિડીયો આની પહેલાં બનાવ્યો તો ઘણી લોકોને માહિતી આપી હતી, પણ આજ વખતે જે તમે નવતર પ્રયોગ કર્યો છે એ છે સફરજન. તો એના વિશે આપણા ખેડૂત મિત્રોને થોડી માહિતી આપો. આવનારા સમય માટે ફળની બહુ ડિમાન્ડ રહેશે, ઓર્ગેનિક ફળ માટે બહુ જરૂરિયાત રહેશે. તો એના માટે તે નવીન અખતરા કરવા જોઈએ દરેક ખેડૂતોએ, કેમ કે આવનારા સમયની અંદર ઓર્ગેનિક ફૂડ માટે બહુ જરૂરિયાત છે ફ્રૂટ માટેની. તો ફ્રૂટના દરેકે અખતરા કરવા જોઈએ અને આપણે ત્યાં પણ એ સફરજન ને બધું થાય છે. તો અમને એ જણાવો કે આજે તમે સફરજન વાવવાનો તમને વિચાર કેવી રીતે આવ્યો અને આ જે રોપા છે એ ક્યાંથી લેવાના અને ખાસ રોપા લેતી વખતે શું ધ્યાનમાં રાખવું જોઈએ ખેડૂતોને? આ વાવવાનો વિચાર મને એટલા માટે આવ્યો કે યુટ્યુબ ઉપર મેં જોયેલું કે ભાઈ આપણે સૌરાષ્ટ્રની અંદર પણ સફરજન થાય છે એવું મેં સાંભળેલું. ત્યાર પછી મને કચ્છની અંદરથી મેં રોપા લીધા અને ત્યાં 99 નંબરની કંઈક વેરાયટી છે એ મેં વાવેલી છે અને તે આપણે સૌરાષ્ટ્રમાં થાય છે એવું મેં સાંભળેલું છે, એટલે મેં અખતરા પૂરતા વાવ્યા છે. અત્યારે જે આ સફરજનના રોપા છે એમાં ઘણી એવી લાઈન દેખાઈ રહી છે. તો તમે આ કેટલા રોપાનું વાવેતર કર્યું? 20 છોડવાનું વાવેતર કરેલું છે. અને જે આ સફરજનનું તમે વાવેતર કર્યું છે એમાં તમે કઈ વસ્તુનું ધ્યાન રાખ્યું ખાસ? એમાં કોઈ જાતનું મેં કંઈ ધ્યાન રાખ્યું જ નથી, ખાલી વાવી દીધા છે અને વાવ્યા પછી ત્યાં સાથે મલ્ચિંગ કરી દીધું હતું. ત્યાર પછી અમે કોઈ જાતનું કાંઈ વધારાનું કોઈ જંતુનાશક દવા કે કાંઈ રાસાયણિક ખાતર વાપર્યું જ નથી. ગાય આધારિત ખેતી છે એટલે જીવામૃત ને એ બધું ગૌઅમૃતમ બેક્ટેરિયાનો જ ઉપયોગ કર્યો છે. ખાટી છાશ છે, ગૌમૂત્ર છે, પછી દૂધ છે, ગોળ છે, એનો છંટકાવ અવારનવાર કરતા રહીએ છીએ. તો ખાસ એ જણાવો કે તમને શું લાગે છે કે આ મોટા પાયે જો આ સફરજનની ખેતી કરવી હોય, હજી તો તમે બી શરૂઆતના સ્ટેજમાં છો એટલે કદાચ આ પ્રશ્ન પૂછો મારા માટે એટલી ઇઝી નથી લાગતો, પણ તેમ છતાં બી એમ તમારું શું મત છે ખેડૂત તરીકે કે આમાં શું ખેતી કરી શકે આગળ? ખેડૂતોએ ખેતી કરવી હોય તો થઈ શકે એમ છે અને બધા મિશ્ર પાક તરીકે ફળઝાડ વાવવા જોઈએ. એક વસ્તુ નહીં વાવવી જોઈએ, દરેક ફળ વાવવું જ જોઈએ મિશ્ર પાક તરીકે. ખારેક છે એની હારે બીજા ઘણા બધા ફળ છે આપણા, તે બધા થાય છે અને બધા ફળઝાડ વાવવા જ જોઈએ. બાકી જે સિસ્ટમ છે જે જંગલની કુદરતી જંગલ, એ જંગલની રીતે જો આ છોડનું માવજત કરવામાં આવે તો એ કુદરતી થાય અને પછી એને કોઈ જાતની માવજત આપવી પડતી નથી અને ફળ એની મેળે જ આવે છે અને એવા સરસ મજાના મીઠા અને ફળ સરસ બને છે. તમારી વાડીએ અમે તો અવારનવાર બધી વસ્તુ ખાતા હોય છે અને ચાખતા હોય છે, પણ આપણા દર્શક મિત્રોને ખેડૂત મિત્રોને એ બી જણાવી દો કે તમારું જે આ ઓર્ગેનિક ફાર્મ છે એમાં અંદાજે કેટલીક જાતના ફ્રૂટ વાવેલા છે, બધાના નામ જણાવશો? મારી વાડીની અંદર 15 જાતના ફ્રૂટ છે અત્યારે. એમાં ચીકુ છે, પપોયા છે, દાડમ છે, સીતાફળ છે, જામફળ છે, મોસંબી છે, સફરજન છે, અંજીર છે, કેળા છે, બોર છે, ખારેક છે. ઘણા ખેડૂત મિત્રોને એવું હોય છે મગજમાં કે ખાલી જો કેમિકલવાળી દવા છાંટી અને એની
એ પદ્ધતિને જ જો માવજત કરવામાં આવે તો જ ફ્રૂટ છે એ સારી ક્વોલિટીનું થાય છે. પણ આના વિશે તમારો શું અભિપ્રાય છે? બિલકુલ ખોટી વાત છે. એ તો આપણે જમીન બગાડી દીધી છે, એટલે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના હિસાબે આપણું ફ્રૂટ છે એ બગડી જાય છે જલ્દી. જ્યારે ગાય આધારિત ખેતીથી પકાવેલું ફ્રૂટ અનાજ કંઈ બગડતું નથી અને ઘણો ટાઈમ એમનેમ રહે છે. માની લો કે ટમેટા છે તો 8 દિવસ સુધી ટમેટા વિધાઉટ ફ્રીજથી એમનેમ રહે છે, એવા ને એવો ટેસ્ટ આવે છે. એટલે ગાય આધારિત ખેતીથી જેટલું વહેલી તકે લોકો આરોગશે ને એટલી તંદુરસ્તી સારી રહેશે. નહીંતર કમાયેલા પૈસા ડૉક્ટરને ભરવા જ પડશે. એ વસ્તુનો તો મેં અનુભવ કર્યો છે. તમે જે કહો છો કે ટમેટાની બધી વસ્તુ બગડતું નથી, એ તો મેં બી જોયું છે કે જે અમારા શાકભાજી છે બધા ઓર્ગેનિક હોય છે, એના કારણે લાંબો સમય સુધી જો તમે બહાર બી રાખો ને તો એટલો જલ્દી એમાં બગાડ નથી આવતો જેટલો નોર્મલી બીજી વસ્તુમાં બગાડ આવતો હોય છે. અને ખાસ એ વસ્તુ મેં એ નોંધી કે એમાં જે રસનું પ્રમાણ હોય છે એ ખરેખર ખૂબ જ વધુ પ્રમાણમાં રસ હોય છે, એ જ એને ખાસ બનાવે છે. હજી જો તમારે કંઈ ખેડૂત મિત્રોને ખેતી વિશે કંઈ મેસેજ આપવો હોય તો તમે આપી શકો છો. ખેડૂતોએ ગાય આધારિત ખેતી અપનાવવી જ જોઈએ. આરોગ્ય બચાવવું હોય, માનવ જીવન જો જીવવું હોય માણસ તરીકે, તો ગાયના સાનિધ્યમાં રાખી અને તમારે ખેતી કરવી જ પડશે. નહીંતર રોગ અત્યારે કે નાના છોકરાઓને 20 વર્ષના છોકરાઓને કેન્સર થઈ રહ્યા છે, તો એની પાછળનું કારણ એક જ છે કે આપણો જે ખોરાક છે, ફૂડ છે, એ જંતુનાશકવાળું છે, કેમિકલવાળું છે. એના હિસાબે આજે માણસો બીમાર પડી રહ્યા છે. તો બીમારીથી બચવું હોય તો ગાય આધારિત ખેતી અને ગાય માતાના સાનિધ્યમાં અવશ્ય જવું પડશે. આજ નહીં તો કાલ દરેકે ગાય માતાના ઘી દૂધનો ઉપયોગ કરવો પડશે અને એના છાણ ગૌમૂત્રનો ખેતીમાં ઉપયોગ કરવો પડશે. તો મિત્રો આપણે ઘણી બધી સારી એવી માહિતી મળી અને જાણીને મજા આવી. તમારો ખૂબ ખૂબ આભાર. અને ખાસ ખેડૂત મિત્રો તમને અહીંયા નંબર બી શેર કરી દઈશ. જો તમારે કાંઈ બી ઇન્ક્વાયરી હોય, કાંઈ બી ક્વેરી હોય, કાંઈ પણ વસ્તુ પૂછવી હોય, કોઈ પણ મૂંઝવણ હોય ઓર્ગેનિક ખેતીને લગતા, ખારેકને લગતા, સફરજનની ખેતીને લગતા કે કોઈ બી બાગાયતી ખેતીને લગતા, તો તમે જયંતિભાઈ વસોયાનો સંપર્ક કરી શકો છો. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર. આવજો.